નાના બાળકોને પણ ભાવે એવા ઢોકળા, મસાલા ઢોકળા છે, બાળકો ખુશી ખુશી પણ ખાઈ લે છે. તો આવો બનાવીએ આપણે સાથે મળીને ઢોકળા. ચોખા અને ચણાના લોટ છે, છાશ છે, હળદર છે અને ચણાની દાળ અને થોડીક મગની દાળ લીધી છે, હળદર છે, મીઠું છે. ચણાના લોટમાં અને ચોખાના લોટમાં જે દળેને રાખ્યો છે એમાં હળદર, મીઠું, અને જે દાળ લીધી છે એ ઉમેરી દેવાની છે અને અંદર છાશને ઉમેરતા જવાનું છે અને ધીરે ધીરે ચલાવતા જવાનું છે જેથી કરીને ગાંઠા ન પડે. જો ગાઈસ ખરેખર આ રીતે તમે ઢોકળા બનાવશો જરૂર તમારા બાળકો પણ ખાશે. મસાલો નાખેલો છે તો ટેસ્ટી પણ લાગશે. જરૂરથી આ રીતે બનાવો. સિમ્પલ ઢોકળા કરતાં આ રીતને બનાવેલા ઢોકળા બહુ જ સરસ લાગે છે. લમ્સ ના રહે એ રીતે હળવે હાથેથી ચલાવતા રહેવાનું છે અને જરૂર પડે તેટલી છાશને ઉમેરતા જવાનું છે. મને જરૂર પડશે એ રીતે છાશ થોડી થોડી ઉમેરતી જઈશ અને ચલાવતી જઈશ. જો આ રીતે આટલું બેટર સરસ રીતે થઈ ગયું છે. ઢીલું પણ ના રહેવું જોઈએ અને વધારે પણ ઘટ ના રહેવું જોઈએ. થોડું સેજ પાતળું રાખીશ કારણ કે અંદર દાળ ઉમેરેલી છે એટલા માટે. હવે આ રીતનું છાશ ભરવાનું જે બાઉલ આવે છે એની અંદર હું ટ્રાન્સફર કરી દઈશ જેથી કરીને ખુલ્લા વાસણમાં થોડું ફર્મેન્ટેશન ઓછું થાય છે. આ ટાઈપના વાસણમાં થોડુંક વધારે ફર્મેન્ટેશન આવી જાય છે ઓછી. મેં ઓવરનાઇટ અહીં ફર્મેન્ટ કરવા માટે રાખેલું છે. તમે ધારો તો 6 કલાક પણ રાખી શકો છો તો પણ આવી જાય છે ખાટી છાશ. બાઉલમાં થોડું પાણી લઈને આ રીતે પાછું ઉપરથી નાખી દઈશ જેથી કરીને અંદર દાળ રહેલી છે તે થોડી પાણી પી જશે એટલા માટે. હવે આને આ વાસણને થોડું ડીશ ઢાંકીને ગરમ જગ્યાએ રાખશું જેથી કરીને ફર્મેન્ટ થઈ જાય. જો ગાઈસ આ રીતનું ફર્મેન્ટ થઈને બેટર તૈયાર છે. મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જરૂરથી લાઈક કરી દેજો. હવે લીલા મરચાં, આદું અને લસણની પેસ્ટ છે એ તમારે જે તીખાશ જોઈએ એ રીતે ઉમેરવાની છે. અને ક્યુમિન સીડ્સ છે એ 2 ચમચી નાખું છું. અને આને આ બેટરને થોડું સોલ્ટ મેં ઓછું નાખ્યું હતું પહેલાં તો હવે થોડું ઉપરથી ઉમેરીશ. અને લીલા ધાણા છે તે અંદર જ નાખી દેવાના છે ને બધાને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. મારો વિડીયો જો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને આ બેટરને આપણે 2 પાર્ટમાં ડિવાઈડ કરશું. જો મારો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. અને અમને ખૂબ મોટિવેશન મળે એટલા માટે. અને જે ઢોકળિયાની પ્લેટ છે એને તેલથી ગ્રીસ કરી દેવાની છે જેથી કરીને બેટર ચીપકે નહીં. સારી રીતે મેં ગ્રીસ કરી દીધી છે. ઉપરની કિનારીમાં પણ તેલ લગાવી દેવાનું છે. જે બેટર છે ઉપસીને ઉપર આવે તો ત્યાં પણ ચીપકે નહીં. હવે મેં બેટરને 2 ભાગમાં ડિવાઈડ કરી લીધું છે અને એક ભાગની અંદર ઈનાનું જે પેકેટ આવે છે એ અડધાથી પોણા સુધી તમે નાખી શકો છો. અને એની ઉપર લીંબુને
ઉમેરી અને સારી રીતે હળવા હાથેથી ચલાવવાનું છે. એટલે બેટર જો તમારું ઘણું ઉપર આવી જશે, અડધું ભર્યું છે, પોણા સુધી તો આવી જ જશે. અને આ પ્રોસેસ ફટાફટ કરવાની છે, હળવા હાથે ચલાવતા રહેવાનું છે અને હળવેથી પ્લેટની અંદર ઉમેરી દેશું. મને વધારે પડતા થોડાક મોટા સાઇઝના ઢોકળા વધારે પસંદ છે, તો એ રીતે થોડું વધારે બેટર ઉમેરું છું. મેં અહીં પહેલેથી જ ઢોકળિયાને પાણી ઉમેરીને સ્ટીમ થવા રાખી દીધેલું છે, જેથી કરીને તરત જ અંદર પ્લેટ આપણે રાખી શકીએ. અને હવે લીડને કવર કરીને 10થી 15 મિનિટ ફૂલ ફ્લેમ ઉપર રાખવાનું છે. જો ગાઈસ 15 મિનિટ પછી ઢોકળા રેડી થઈ ગયા છે. અને ચપ્પુના મદદ વડે અંદર થોડુંક રાખીને જોઈ લેવાનું. ચાકુ સાફ આવે છે એનો મતલબ છે ઢોકળા પાકી ગયા. નેપકિનના મદદથી આપણે જો આ રીતે ઢોકળિયામાંથી ડીશ કાઢી લેશું. જો ગાઈસ વરાળ નીકળે છે ત્યાં સુધી થોડી વાર એને ઠંડા થવા દેશું. આ જ રીતે હવે હું બીજી ડીશ પણ તૈયાર કરું છું. એને અંદર ડીશ ગોઠવીને બેટરને હળવા હાથેથી ઉમેરતા જશું અને થાળીની અંદર નાખશું. પ્લેટને બેટરથી ઉપર સુધી હું ભરી દઈશ. એક જ પ્લેટ મેં રાખી છે, એટલે જો એ ફૂલશે તો પણ ચીપકશે નહીં. ઉપર જો બીજી થાળી હોય તો ત્યાં વધારે ચીપકી જાય. આ થાળી થોડી ઠંડી થઈ ગઈ છે, ગરમ ગરમ છે, જોઈ શકો તમે એમાંથી જે વરાળ નીકળે છે. મારો હાથ પણ અડાડું છું તો પણ ગરમ ગરમ લાગે છે. જો કેટલા ફ્લફી થયા છે ગાઈસ, બહુ જ ખાવામાં પણ એટલા ટેસ્ટી છે. મારી ધ્યાના પણ ખાય છે. વધારે તીખા નથી અને પણ મોડા નથી. કેટલા ટેમ્પટિંગ લાગે છે. આવી જાય છે ને મોઢામાં પાણી. મને ગાઈસ બહુ જ ઢોકળા પસંદ છે. તમે આ રીતે ઢોકળા બનાવશો તો તમને પણ પસંદ આવશે. આ રીતે એક પછી એક ગોઠવતા જવાનું છે. અને મેં પીનટ ચટણી બનાવી છે. મરચાં ધાણા અને પીનટની ચટણી બનાવી છે મેં. એની સાથે સર્વ કરું છું. હવે લીલા ધાણાથી પણ ગાર્નિશ કરી દે. લાગે છે ને ટેમ્પટિંગ. ગાઈસ ખાવામાં ખૂબ જ જોરદાર છે. તમે પણ આ રેસીપીને એકવારથી જરૂર ટ્રાય કરજો.